હેલો એવરીવન, દ્રષ્ટિસ કુકિંગ ટૂરમાં આપ સૌનું સ્વાગત છે। આજે આપણે એકદમ ઝડપથી તૈયાર થતી મીઠાઈ પિસ્તા રોલ બનાવીશું। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। એક પેન ગરમ મૂકી દઈશું અને તેમાં આપણે 100 ગ્રામ પિસ્તાને કોરા શેકી લઈશું। આપણે આ પિસ્તાને 4 થી 5 મિનિટ માટે શેકવાના છે। તો હવે આપણા પિસ્તા સરસ રીતે શેકાઈ ગયા છે। તો આ પિસ્તાને આપણે ગેસ ઓફ કરી દઈશું અને એક પ્લેટમાં ઠંડા કરવા માટે રાખી દઈશું। આપણા પિસ્તા 10 મિનિટમાં એકદમ સરસ ઠંડા થઈ જશે। ત્યારબાદ આપણે તેને એક મિક્સર જગ લઈ લઈશું અને તેમાં આ પિસ્તાનો પાવડર તૈયાર કરી લઈશું। તો હવે આપણા પિસ્તાનો પાવડર તૈયાર થઈ ગયો છે। જ્યારે પિસ્તાનો પાવડર બનાવતા હોય ત્યારે મિક્સર એકસાથે નહીં ચલાવવાનું, અટકીને ચલાવીશું જેથી આવો સરસ પાવડર તૈયાર થાય। ત્યારબાદ તેમાં આપણે 2 ચમચી જેટલું સૂકા ટોપરાનું છીણ ઉમેરી દઈશું। ત્યારબાદ એક મોટી ચમચી કન્ડેન્સ મિલ્ક ઉમેરી દઈશું અને આ બધી જ વસ્તુઓને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું। આપણું મિશ્રણ એકદમ સરસ મિક્સ થઈને તેનો ગોળ આવી રીતે લૂવો વળી જાય તેવું તૈયાર કરીશું। જો તમને કન્ડેન્સ મિલ્કની જરૂર પડે તો થોડું વધારે તમે ઉમેરી શકો છો, પણ આપણું મિશ્રણ આવી રીતનું સરસ કઠણ હોવું જોઈએ તો તમારા રોલ એકદમ સરસ પરફેક્ટ બનશે। તો હવે તેમાંથી થોડું મિશ્રણ લઈને આવી રીતે આપણે રોલ વાળી લઈશું। તમે રોલની જગ્યાએ લાડુ પણ બનાવી શકો છો। તો આવી જ રીતે આપણે બીજા બધા જ રોલ બનાવીને તૈયાર કરી લઈશું। એટલા મિશ્રણમાંથી આપણે 6 થી 7 નંગ જેટલા મીડિયમ સાઇઝના રોલ તૈયાર થઈ જશે। તો આપણા રોલ તૈયાર થઈ ગયા છે। તો હવે તેને ગાર્નિશ કરવા માટે અડધી ચમચી સૂકા ટોપરાનું છીણ અને અડધી ચમચી શેકેલો પિસ્તાનો પાવડર લઈ અને તેને બંનેને સારી રીતે મિક્સ કરી દઈશું। હવે એક રોલ લઈને તેને આ મિશ્રણમાં આવી રીતે ફેરવતા જઈશું અને બધી જ બાજુ લાગી જાય તે રીતે તૈયાર કરી લઈશું। આ પિસ્તા રોલ એકદમ ઝડપથી તૈયાર થઈ જતી મીઠાઈ છે, જેને તમે કોઈ પણ વાર તહેવારે અથવા તો વ્રત ઉપવાસમાં બનાવીને ખાઈ શકો છો। તો આપણા બધા જ રોલ તૈયાર થઈ ગયા છે। હવે આ રોલને આપણે એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું। તો તૈયાર છે આપણી એકદમ ઝડપથી તૈયાર થતી મીઠાઈ પિસ્તા રોલ। તો તમે એકવાર જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ પિસ્તા રોલની રેસિપી કેવી લાગી, અને આ સાથે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો। તો આવી જ નવી રેસિપી સાથે આપણે ફરી મળતા રહીશું દ્રષ્ટિસ કુકિંગ ટૂરમાં।